हेलो फ्रेंड्स, फरी एक बार आप एसडीएस लेक्चर सीरीज में मिली रहा छे। आज बात करवानी छे फॉस्फेट स्कीम विषे। जो आपड़ा मिक्सर में इनऑर्गेनिक क्लोराइड एनालिसिस अंदर इनऑर्गेनिक मिक्सर की अंदर जो आर्सेनाइट आर्सेनेट और फॉस्फेट जो हाजर हो तो एने सौथी पहला फॉस्फेट रिमूवल स्कीम की मदद थी रिमूव करवा पड़ से। त्यार पछी आपणे ग्रुप सेपरेशन की टेस्ट करी शकीए छे। तो आपणे आज बात करवाना छे कि आ त्रण रेडिकल आर्सेनाइट आर्सेनेट अने फॉस्फेट केवी रीते फाइंड आउट करवाना छे अने त्यारबाद तेने ग्रुप सेपरेशन में जता पहला केवी रीते रिमूव करवाना छे जे आज आपणे शीखीशुं। तो चालो शुरू करिए। तो सौथी प्रथम एमोनियम मॉलिब्लेट टेस्ट परफॉर्म करवानी थशे, जेनी अंदर फॉस्फेट आर्सेनेट आर्सेनाइट अहीं तमे जोई शको छो ASO4 4 मीन्स आर्सेनाइट सॉरी आर्सेनेट एंड ASO3 मीन्स आर्सेनाइट। ओके आर्सेनेट आर्सेनाइट। तो सौथी पहला आपणे शुं करीशुं तो एक मिक्सर बनावीशुं। तो मिक्सर शेमां बनावानुं छे तो कॉन्सन्ट्रेट HCl मां द्रावण बनावानुं छे। द्रावण बनाव्या पछी एने हीट करवानुं छे जो द्रावण ना बने तो। अने हजु पण जो कम्प्लीट मिक्सर ओगळतुं नथी कॉन्सन्ट्रेट HCl मां तो एने फिल्टर करी लेवानुं छे। अने जे फिल्ट्रेट आवे छे ए आपणुं सॉल्यूशन छे, प्रिपेर अ सॉल्यूशन। एटले सॉल्यूशन बनावी लो। सॉल्यूशन बनाव्या पछी आपणे एमोनियम मॉलिब्लेट टेस्ट करीशुं। तो सौथी पहला जे सॉल्यूशन छे ए टेस्ट ट्यूब में थोड़ूक लई लईए, त्यारबाद एनी अंदर थोड़ूक नाइट्रिक एसिड एड करीशुं अने त्यारबाद अमोनियम मॉलिब्लेट एक्सेस एड करीशुं। एक्सेस एटले वधारे पड़तुं। जो तमे सॉल्यूशन 1 ml लीधुं छे, फॉर एक्जाम्पल 1 ml लीधुं छे तो 10 ml जेटलुं तमारे शुं लेवुं पड़शे अमोनियम मॉलिब्लेट, मीन्स 10 गणुं वधारे आपणे अमोनियम मॉलिब्लेट यूज करीए छे। अने पछी ए बधा ज सॉल्यूशन ने आपणे गरम करीशुं, हीट करीशुं। अने जो आपणने येल्लो प्रेसिपिट मळे छे टेस्ट ट्यूबमां येल्लो प्रेसिपिट देखाय छे तो आपणे कही शकीए छे फॉस्फेट एंड आर्सेनेट प्रेजेंट छे। तो हवे एने आपणे सेपरेट करीशुं। तो हवे आ जे येल्लो प्रेसिपिटेट छे ए आपणा माटे कामना नथी तो आपणे एने फेंकी दईशुं। नवेसरથી નવી ટેસ્ટ ટ્યુબ લઈશું અને ત્યારબાદ ફરીથી એકવાર મિક્સરનું સોલ્યુશન જે બનાવ્યું છે HCl માં એ ટેસ્ટ ટ્યુબમાં લઈશું। એ સોલ્યુશનને ડાયલ્યુટ કરીશું, ડાયલ્યુટ ધ ઓરિજિનલ સોલ્યુશન। ડાયલ્યુટ કરીશું મીન્સ એને થોડુંક પાણી એડ કરીશું, ડિસ્ટિલ વોટર, અને મંદ કરીશું એટલે ડાયલ્યુટ થશે। અને જે મંદ સોલ્યુશન છે એ મંદ સોલ્યુશનની અંદર H2S આપણે પાસ કરવાનો છે, H2S ગેસ। અને ત્યારબાદ જો યલો પ્રેસિપિટેટ મળે છે એનો મતલબ એવો થાય કે આર્સેનાઇટ પ્રેઝન્ટ, ASO3 3 મીન્સ આર્સેનાઇટ પ્રેઝન્ટ। અને આ જે યલો પ્રેસિપિટેટ આપણને મળ્યા છે એ અમોનિયમ સલ્ફાઇડ NH4 2S અથવા તો NaOH સોડિયમ હાઇડ્રોક્સાઇડ આ બેમાંથી કોઈ એક દ્રાવણમાં સોલ્યુબલ હોવા જોઈએ। એટલે આપણે શું કરીશું, સૌથી પહેલા આનું ફિલ્ટર કરી લઈશું। નીચે ફિલ્ટ્રેટ આવશે, ઉપર ફનેલમાં પ્રેસિપિટેટ રહેશે। એ પ્રેસિપિટેટને અમોનિયમ સલ્ફાઇડ અથવા તો NaOHના દ્રાવણમાં એકવાર ચેક કરી લઈશું કે ડિઝોલ્વ થાય છે કે નહીં। જો ડિઝોલ્વ થાય તો જ આર્સેનાઇટ પ્રેઝન્ટ। ચલો આગળ વાત કરીએ। આપણા જોડે હવે ફિલ્ટર છે, આ અવક્ષેપનું આપણે ફિલ્ટર લીધું છે તો ફિલ્ટર લઈ લઈશું। ફિલ્ટરની અંદર સૌથી પ્રથમ એની અંદર આપણે જે H2S એડ કર્યો હતો એ H2S દૂર કરવાનો છે। તો બોઇલ એન્ડ રિમૂવ H2S ગેસ, બોઇલ એન્ડ રિમૂવ H2S ગેસ। H2S ગેસ રિમૂવ કરી દીધો, ત્યારબાદ તે સોલ્યુશનની અંદર SO2 વોટર એડ કરવાનું છે, SO2 વોટર ઇન એક્સેસ અમાઉન્ટ। જો SO2 વોટર ના હોય તો સોડિયમ સલ્ફાઇડનું દ્રાવણ પણ એડ કરી શકાય। એને બહુ બધું ગરમ કરવાનું છે, ગરમ કર્યા પછી ફરીથી એકવાર H2S પાસ કરવાનો છે। અહીંયા ધ્યાન આપજો મિત્રો, આપણે અહીં H2S પાસ કર્યો તો સેકન્ડ ગ્રુપમાં એ H2S પાસ કરવાથી જ આર્સેનાઇટના અવક્ષેપ આવ્યા હતા। એ ફિલ્ટરમાંથી આપણે H2S રિમૂવ કર્યો છે, ફરીથી SO2 વોટર એડ કર્યું છે, ગરમ કર્યું છે, એક્સેસ SO2 વોટર રિમૂવ કર્યું છે અને ત્યારબાદ ફરીથી H2S ગેસ પાસ કરવાનો છે। એનો મતલબ એવો થશે કે અવક્ષેપ આવશે, પ્રેસિપિટેટ આવશે, યલો પ્રેસિપિટેટ। અને જો આ પ્રેસિપિટેટનું ફિલ્ટર કરો, પ્રેસિપિટેટ
अमोनियम सल्फाइड अथवा तो सोडियम हाइड्रोक्साइड ना द्रावण में सोल्युबल थाय तो समझवानुं ए शुं छे आर्सेनेट प्रेजेंट छे। एटले मतलब एवो थयो कि आर्सेनाइट अने आर्सेनेट बंने H2S गैस पास करवाथी मळे छे। H2S गैस पास करवाथी आर्सेनाइट मळशे अने H2S गैस पास करवाथी आर्सेनेट मळशे। पण डिफरेंट केटलो छे मित्रों? फक्त डिफरेंट एटलो छे के ओरिजिनल सोल्यूशन नी अंदर डायरेक्ट H2S पास करीशुं तो आर्सेनाइट मळशे, एन ओरिजिनल सोल्यूशन नी अंदर SO2 वॉटर नाखीशुं अने H2S गैस पास करीशुं अने अवक्षेप मळे छे पीळा रंगना, तो समझी लेवानुं એ આર્સેનેટ ના છે। ચલો આગળ વધીએ, એનું ફિલ્ટર કરી લઈશું પ્રેસિપિટેટનું। ફિલ્ટર આવ્યું છે, ફિલ્ટરને શું કરીશું? ફરીથી એકવાર બોઇલ કરીશું, કારણ કે આપણે અંદર SO2 વોટર એડ કર્યું છે તો એક્સેસ જે SO2 છે રિમૂવ કરી દઈશું અને ત્યારબાદ એને થોડું કોન્સન્ટ્રેટ કરી લઈશું। કોન્સન્ટ્રેટ એટલે ગરમ કરીને વધારાનું દ્રાવણ ઉડાડી લઈશું, અડધું હાફ કરી લઈશું। બીકરો માનો કે તમારી જોડે 20 ml સોલ્યુશન છે તો ગરમ કરીને ઉડાડી દેવાનું અને 5 ml વધે 10 ml વધે ત્યાં સુધી એને રાખવાનું છે, એને આપણે કહીશું કોન્સન્ટ્રેટ સોલ્યુશન। અને હવે એની અંદર શું નાખીશું? તો આપણે હવે એડ કરીશું કોન્સન્ટ્રેટ નાઇટ્રિક એસિડ। અહીંયા તમે જોઈ શકો છો કોન્સન્ટ્રેટ નાઇટ્રિક એસિડ ફ્યુ અમાઉન્ટ અને એની અંદર અમોનિયમ મોલિબ્ડેટ સોલ્યુશન એક્સેસ। અહીંયા પણ આપણે વર્ડ્સ કર્યો તો એક્સેસ મોર ધેન, ઓકે, તો એક્સેસ અમોનિયમ મોલિબ્ડેટ યુઝ કરીશું અને યલો પ્રેસિપિટેટ આપણને મળે છે, એનો મતલબ એવો થશે ફોસ્ફેટ પ્રેઝન્ટ। તો આ થઈ ગઈ મિત્રો આર્સેનાઇટ, આર્સેનેટ અને ફોસ્ફેટ પ્રેઝન્ટ કરવાની વાત, અને હવે એને રિમૂવ કરવાની વાત કરીએ। જો મિત્રો આપણા દ્રાવણમાં ફોસ્ફેટ પ્રેઝન્ટ છે તો આપણે સૌથી પહેલા પહેલું જે ગ્રુપ છે સેપરેશન, બીજું ગ્રુપ સેપરેશન છે, એટલે કે ફર્સ્ટ ગ્રુપ અને સેકન્ડ ગ્રુપ, એના જો અવક્ષેપ આપણને મળે છે અથવા તો નથી મળતા પણ એનું જે ફિલ્ટરેટ છે એ આપણે ફોસ્ફેટ રિમૂવ કર્યા બાદ યુઝ કરવાનું છે। જો આપણે બીએસસી લેવલે અભ્યાસ કરી રહ્યા છીએ મિત્રો તો આપણે પહેલું અને બીજું ગ્રુપ મેક્સિમમ એબસન્ટ આપવામાં આવે છે, થર્ડ એથી જ સ્ટાર્ટ થાય છે। એટલે બીએસસી સુધીના વિદ્યાર્થીઓ જે પણ ઓરિજિનલ સોલ્યુશન બનાવ્યું છે એમાંથી સૌથી પહેલાં ફોસ્ફેટ રિમૂવ કરશે અને ત્યારબાદ થર્ડ એની ટેસ્ટ કરશે। એ જ પ્રમાણે જો એમએસસીના વિદ્યાર્થી છે તો એમએસસીના વિદ્યાર્થીઓ ફર્સ્ટ ગ્રુપની ટેસ્ટ કરશે, સેકન્ડ ગ્રુપની ટેસ્ટ કરશે, જો અવક્ષેપ અહીંયા મળે છે તેનું ફિલ્ટર કરશે અને જે ફિલ્ટર રેટ આવે છે એ ફિલ્ટર રેટમાંથી ફોસ્ફેટ રિમૂવ કરશે। તો કેવી રીતે રિમૂવ કરશે? તો અહીંયા આપણે ધ્યાન આપીશું, સૌથી પહેલાં અહીંયા ઝર્કોલિયમ નાઇટ્રેટના અવક્ષેપ મેળવવાના છે ઝર્કોલિયમ ફોસ્ફેટ તરીકે। તો ઝર્કોલિયમ નાઇટ્રેટનું દ્રાવણ આપણે લેવાનું છે, એ દ્રાવણ આપણા સોલ્યુશનમાં રહેલા ફોસ્ફેટ જોડે રિએક્શન કરશે અને નાઇટ્રેટ અને ફોસ્ફેટ એકબીજા જોડે એક્સચેન્જ થશે, નાઇટ્રેટ અને ફોસ્ફેટ। તો નાઇટ્રેટ છે એ અહીંયા આવી જશે અને ફોસ્ફેટ છે અહીંયા આવી જશે, લેફ્ટ ટુ રાઈટ। તો તમે જોઈ શકો છો ઝર્કોનિયમ ફોસ્ફેટ ના અવક્ષેપ મળશે અને નાઇટ્રેટ છે રિમૂવ થઈ જશે। તો ઝર્કોનિયમ ફોસ્ફેટ ના અવક્ષેપ આપણને મળવાના છે, ઝર્કોનિયમ નાઇટ્રેટ એડ કરવાથી ઝર્કોનિયમ ફોસ્ફેટના અવક્ષેપ મળશે જેને આપણે દૂર કરવાના છે અને ત્યારબાદ ફિલ્ટર યુઝ કરવાનું છે। તો કેવી રીતે કરીશું? તો સૌથી પહેલાં આપણને જે સેકન્ડ ગ્રુપના અવક્ષેપ આવ્યા હતા એનું ફિલ્ટર કરવું છે, એ ફિલ્ટરેટમાં H2S હશે એટલે સૌથી પહેલાં તો શું કરવું પડશે? H2S રિમૂવ કરવું પડશે। તો સૌથી પહેલાં H2S ગેસ અંદરથી રિમૂવ કરી લો, ગરમ કરીને લેડ એસિડેટ પેપરથી ચેક કરી લો, બ્લેક બનતું નથી એવું નક્કી કરી લો અને ત્યાર પછી એ દ્રાવણમાં થોડુંક નાઇટ્રિક એસિડ નાખો, એને વોટર બાથમાં ગરમ કરો 1-2 મિનિટ, ત્યાર પછી સોલિડ NH4Cl એડ કરો, અમોનિયમ ક્લોરાઇડ સોલ્યુશન, અને ત્યાર પછી એની અંદર ઝર્કોલિયમ નાઇટ્રેટનું દ્રાવણ એડ કરો, ઝર્કોલિયમ નાઇટ્રેટનું દ્રાવણ એને થોડી વાર વોટર બાથમાં 5-10 મિનિટ ગરમ કરો, સેન્ટ્રીફ્યુઝ કરો અને જો અવક્ષેપ દેખાય તો એ અવક્ષેપ શેના છે? ઝર્કોલિયમ ફોસ્ફેટના છે। આપણા સોલ્યુશનમાં ફોસ્ફેટ પ્રેઝન્ટ છે એનો મતલબ અવક્ષેપ 100% આવશે અને એ અવક્ષેપને આપણે ફેંકી દેવાના છે અને જે ફિલ્ટર રેટ આવે એ ફિલ્ટર રેટ આપણા માટે કામનું છે। તો એકવાર ફરીથી જે ફિલ્ટરેટ આવ્યું છે એ ફિલ્ટરેટમાં આ સેમ પ્રોસેસ ફરી એકવાર કરી લો, ઝર્કોલ નાઇટ્રેટના 1-2 ટીંબા વધારે એડ કરી દો અને જો અવક્ષેપ આવે છે તો એને ફરીથી સેન્ટ્રીફ્યુઝ કરીને રિમૂવ કરો અને ત્યારબાદ ફરીથી એકવાર ચેક કરો કે ઝર્કોલિયમ ફોસ્ફેટના અવક્ષેપ આવે છે કે કેમ। જો અવક્ષેપ નથી આવતા એવું ક્લિયર થઈ જાય
त्यार पछी ज आपणे ए फिल्टर ने थर्ड ए माटे यूज करवानुं छे। तो अहीं जे छे थर्ड ए नी टेस्ट आपेली छे, ए फिल्ट्रेट में NH4Cl एड करीशुं, NH4OH करीशुं, मीन्स अमोनियम क्लोराइड एंड अमोनियम हाइड्रोक्साइड सोल्यूशन, एने वॉटर बाथ में थोड़ू गरम करीशुं अने त्यारबाद जो अवक्षेप आवे छे तो ए थर्ड ए ग्रुपना छे अने एनुं फिल्टर छे ए बाकीना ग्रुप माटे आपणे यूज करी शकीए छीए, थर्ड बी फोर्थ अने फिफ्थ ए माटे यूज करी शकीए छीए। तो जे अवक्षेप छे एना थर्ड एनुं एनालिसिस करीशुं અને જે ફિલ્ટ્રેટ વધ્યું છે એ ફિલ્ટ્રેટમાંથી બાકીના જે રિમેનિંગ ગ્રુપ છે થર્ડ બી ફોર્થ ફિફ્થ એ અને ફિફ્થ બી એના માટેની આપણે ટેસ્ટ પરફોર્મ કરીશું। તો અહીંયા આપણે જોઈ શકો છો મિત્રો બાકીના ગ્રુપ અહીંયા અવેલેબલ છે। અહીંયા હું તમને એક સેન્ટેન્સ લખેલું છે જે બતાવવાની ટ્રાય કરી રહ્યો છું મિત્રો ઝૂમ કરીને, અહીંયા તમે જોઈ શકો છો ઇફ ફોસ્ફેટ ઇઝ પ્રેઝન્ટ, ઇફ ફોસ્ફેટ ઇઝ પ્રેઝન્ટ તો રિમૂવ ઓલ ફોસ્ફેટ આયન, ફોલો ધ ફોસ્ફેટ રિમૂવલ સ્કીમ। तो सौथी पहला आपणे फॉस्फेट रिमूव कर्यो छे अने पछी ज आपणे बाकीनी जे सोल्यूशननी पद्धति आपी छे ए आपणे थर्ड ए पछी टेस्ट करी शकीए छीए। एटले NH4Cl अहींया तमे जोई शको छो अमोनिया, आ NH4Cl छे, आ NH4OH छे, तो NH4Cl एड करो सॉलिड, NH4OH नाखो, थोड़ू वॉटर बाथमां गरम करो, धीस बॉइल बॉइल फॉर वन मिनिट, मीन्स वॉटर बाथमां गरम करो अने अवक्षेप आवे छे तो थर्ड ए प्रेझन्ट छे, એનું ફિલ્ટર કરી લો અને ફિલ્ટરમાં જે પ્રોસેસ બાકીની કરવાની છે થર્ડ બી માટે, ફોર્થ માટે, ફિફ્થ એ માટે અને ફિફ્થ બી માટે બાકીની ટેસ્ટ તમે પરફોર્મ કરી શકો છો। તો આ રીતે આપણે ફોસ્ફેટ આયન ફાઇન્ડ આઉટ કરી શકીએ છીએ અને ફોસ્ફેટ આયનને રિમૂવ કરીને આપણે બાકીના ગ્રુપ શોધી શકીએ છીએ। તો મિત્રો આજે આટલું જ, જો વિડીયો ગમ્યો હોય તો લાઇક એન્ડ શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરશો। બાકીના વિડીયો નેક્સ્ટ ટાઈમ તમને અપલોડ થવાના છે, તો બાકીના વિડીયો પણ તમને ખૂબ જ ઉપયોગી થશે પ્રેક્ટિકલ અને થિયરીના, તો આપણે SDS લેક્ચર સિરીઝ જોતા રહીશું। થેન્ક યુ।